नमस्कार, आपनु हार्दिक स्वागत है एज्युकेशन गुजरात चैनल में। आज आप धोरण नौ माना गणित विषय बारमो पाठ हेरोन सूत्र आ पाठना अगत्यना अपने प्रश्न जवाब है खाली जगह दाखलाओ शीखीशू। जेना पर नवा व्यूअर जेने सब्सक्राइब कर लो, बे आइकन प्रेस कर जे शीखी सको। सौथी पहला विभाग ए में खरा खोटा है, तेमा आपणे पांच खरा खोटा है दर्शावेला छे। त्रिकोणनी त्रणे बाजुनो माप परथी त्रिकोण क्षेत्रफळ मेळवी शकाय, तो के खरुं विधान छे। संभाजु त्रिकोणनुं बाजुनुं माप 20 सेमी होय तो अर्धपरिमिति 60 सेमी थाय, तो विधान खोटुं छे। एज रीतना विधान आव्या छे ए चेक कर लो तमे। बीजो प्रश्न छे खाली जग्याओनो, तेमां प्रत्येकना एक गुण छे, विकल्प वाली खाली जगह से दरेक खाली जगह ना जवाब अपने दर्शाया है, तमे नोट डाउन करता जाओ। अपने दाखलाओ शीखीशू, तो बधाई प्रश्नों जवाब अपने बोलशू तो वीडियो थी जैसे लॉन्ग, एटले प्रश्न जवाब अपने खाली जगह में जो ली आग दाखलाओ शीखी। एज रीतना अपने आगे खाली जगह नोट डाउन करती हैं। त्रीजो प्रश्न खाली जगह ये तमे लखी लेजो। चौथो प्रश्न, नीचेना प्रत्येक प्रश्नों जवाब एक संख्या के शब्दों में आपवाना छे, तेना जवाब आप्या छे। वच्चे वच्चे पॉज कर लेजो। विभाग बे में छे दाखला अगत्यनी, जे आपणे नोंध छे विभाग बी थी चालू थई छे। पहेलो दाखलो छे कि त्रिकोण एबीसी समबाजु त्रिकोण छे, जेनी बधी बाजू सरखी हो, तो एक बाजू माप आप ए बी बराबर 30 सेमी हो, तो क्षेत्रफळना हेरोनना सूत्र मेरती। हवे हेरोनना सूत्र शू कहे छे के त्रिकोण एबीसी बराबर अंडर रूट में एस काउंस में एस माइनस ए, एस माइनस बी और एस माइनस थ्री सी करवानो, बराबर त्रण त्रण बाजू बाद बाकी रीते। तो सौथी पहेला आपणे समबाजू त्रिकोण छे आपणे एस पहेला मेळवो जोईशे, कि एस कई रीतना मेळवो, खास एस कई रीतना मेळवो, तो एस कई रीतना मेळवशुं आपणे। एस बराबर त्रणे बाजुनो सरवाळो करवानो, ए प्लस बी प्लस सी एना छेदमां बे करवानो। त्रणे बाजुनो सरवाळो अहीं 30 30 30, कारण के समबाजु त्रिकोण छे, एटले त्रणे त्रणे सरवाळो थयो 90 90 भाग्या 2 एटले के 45। आपणे एस मळी गयो 45, एने आपणे सूत्रमां मूक्यो, जेटला 45 आवे छे पछी एस नी जगह 45 मूकवाना। ए तो के 30, बी 30, कारण के सरखी बाजु छे, हवे बादबाकी करी एटले 45। आ 45 में 30 जाए એટલે 15, આ બધા વચ્ચે ગુણાકારનો સંબંધ છે, જો છે તો કે હા, હવે 15 3 45 થાય, એક ભાગ પાડી લીધા। હવે તમે જુઓ 15 ગુણ્યા 15 કરો ને એટલે 225 થાય, 15 ગુણ્યા 15, હવે 225 ને બચો બચો 25, હવે 225 આમ તમે જુઓ કે 225 ગુણ્યા 225 બે વખત થયા। હવે વર્ગમૂળ કાઢવું છે, આ 15 વર્ગમૂળ થયું તો 15 ગુણ્યા 15, ટૂંકમાં બે વખત જ્યારે ગુણાકાર હોય ને તો એક રદ કરી નાખવાનો, એટલે એકવાર 15 આવી ગયા, આ બેમાંથી 15 એક રદ કરી, એટલે એકવાર 15 આવી ગયા પાછા, અને 3 એક વખત છે એટલે અંડરરૂટમાં 3 આવ્યા। હવે 15 ગુણ્યા 15 એટલે 225 અંડરરૂટમાં 3 સેમી સ્ક્વેર, આ પહેલાંનો જવાબ મળી ગયો આપણે। એ જ રીતના બીજો દાખલો છે, એક ત્રિકોણની બાજુના 8 સેમી માપ છે, 12 સેમી 16 સેમી, તો ત્રિકોણ ક્ષેત્ર પર શોધવાનું, ત્રણેયનો માપ આકૃતિ દોરીને લખી નાખવાનું, પછી ત્રણે ત્રણ સરવાળો કર્યો એને ભાંગ્યા 2 કર્યા એટલે એસ આપને મળી ગયો 18। કિંમત આપણે સૂત્રમાં મૂકી દીધી, એ છે અહીં તમે જો 8, બી 12 છે અને સી 16 છે, તો એ રીતના બાદ બાકી કરી તો વૈધા કેટલા, 18 ગુણ્યા 10 ગુણ્યા 6 ગુણ્યા 2 વૈધા, 9 2 18, 5 2 10, 3 2 6 અને 2 વૈધા છે, બરાબર। તમે જો 9 નું વર્ગમૂળ કેટલું થાય, તો 3 લખી નાખ્યું એકવાર, પછી તો કે અહીંયા
बे बे चार चार बे आठ आठ बे सोल सोल नु वर्गमूल केटलुं थाय चार थई गयुं तो वेधा केटला पांच अने त्रण तेने अंडर रूट में लिखा कारण के एनुं वर्गमूल निकळतुं नथी चार तन बार अने अंडर रूट में आवशे पंदर अने सेमी स्क्वेर आ बीजाना जवाब मळ्यो आपने। तीजो दाखलो एक संबाजू त्रिकोणनी चौबीस परिमिति आपी आमां परिमिति आपी छे टोटली बराबर तेने त्रण वडे भांगी नाखो एटले केटला आठ सेमीनी एक बाजू थई गई बराबर हवे आठ सेमी छे एटले के त्रण त्रण से आठ वक्त गुणाकार एटले आठ तन चौबीस भांगा बे एटले के बार आपने एस मळी गयो। हवे एने किंमतमां मूक्या सूत्रमां बराबर एस बराबर बार ए बराबर आठ बी बराबर आठ ने सी बराबर आठ ત્યાં તમે જોશો બાર તો એમનામ છે બારમાંથી આઠ જેટલે ચાર બારમાંથી આઠ જે ચાર બારમાંથી આઠ જેટલે ચાર બધા ગુણાકારનો સંબંધ છે અહીં ચાર તન બાર એક કર્યું અલગ પડ્યા બરાબર એટલે કે ચાર બે વખત કરીએ આપણે એટલે એક વર્ગમૂળમાં રદ થઈ ગયા એટલે એક વખત ચાર લખાઈ ગયા બરાબર આ વર્ગ સોળનો વર્ગ શું થાય કે ચાર એ રીતના લખતા ગયા અને અંડર રૂટમાં આવ્યા ત્રણ ચોકે ચોકે સોળ અંડર રૂટમાં ત્રણ એટલે સોળ અંડર રૂટમાં ત્રણ સેમી સ્ક્વેરનો જવાબ મળ્યો। चौथो दाखलो है एक त्रिकोणाकार खेतर की बाजू की लंबाई 320 मीटर 240 मीटर 400 मीटर है तो खेतर क्षेत्रफल शोधवानुं ए दाखला गणी ने ए रीतना पेला ए लखनऊ बी लखनऊ सी लखनऊ त्रणे त्रण सरवाळो करी एने बे वडे भांगी नाखवाना आ त्रणे त्रण सरवाळो 960 भांगा बे एटले के 480 सेमी एवा बराबर हवे एमां ज ए रीतना सूत्र में आपणे 480 एस बराबर मूकवानो ए बराबर 320 मूकवानो बी बराबर 240 सी बराबर 400 मूकवाना तो बाद बाकी तमे करशो एटले आ रीतना तमने किंमत मळी जशे अने गुणाकार करवा माटे शुं कर्युं 48 गुणिया 10 16 गुणिया 10 240 એટલે 24 गुणिया 10 અને 8 गुणिया 10 10 वक्त केटली वक्त आव्या 1 2 3 ने 4 4 वक्त आव्या એટલે 2 वक्त रद थई गया 100 निकळी गया बराबर हजी आपणे भागना बाकी अलावा होय तो आ रीतना तमे भाग पाड़ी अने व्यवस्थित करी शको अने बधाने गुणाकार करशो एटले आवशे 38400 सेमी स्क्वेर बराबर आ भाग पाड़वानुं कारण एक ज छे के आनो वर्ग करीने वर्गमूळमां रद्द करवा माटे आपणे नाना नाना टुकड़ा कर्या छे। पांचमो दाखलो छे ई रीतना तमे जुओ पांचमो दाखलो ए प्रकारनो ज छे ए पण तमे नोंध करी लो। वचमां वचमां तमे स्पीड जणाय तो विडियो पॉज करीने तमे लखी शको। પછી સી વિભાગ આવ્યો એમાં ચતુષ્કોણ આવ્યો ચતુષ્કોણને વચમાં આપણે કર્ણ કર્ણ નાખ્યો બરાબર એટલે બે ત્રિકોણ થઈ ગયા। હવે આગળ આપણે ત્રિકોણ તો જે કરતા હતા ને એ રીતના આમાં બે ત્રિકોણના માપ આપણે મેળવી લેવાના અને એનો સરવાળો દાખલા તરીકે આ એ બી સી ત્રિકોણ થયો આ એક ત્રિકોણ અને આ એ ડી સી ત્રિકોણ આ બીજો ત્રિકોણ થયો બરાબર બે ત્રિકોણ આગળ જેમ ત્રિકોણ શોધતા હતા ને એ રીતના જ આપણે શું કરવાનું ક્ષેત્રફળ પહેલાં ત્રિકોણ શોધી લેવાનું આ એસ મળી ગયાનો એ બી સીનો 24 એની કિંમત આપણે એબીસીની આમાં મૂકી દીધી 24 અને 12 જો અહીંયા તમે આ 12 આ 16 અને 20 એ કિંમત એબીસીની મૂકી દીધી બરાબર એને વર્ગમૂળ કાઢી નાખ્યા એટલે જવાબ આવ્યો એબીસીનો કેટલું મળ્યું આપણે ક્ષેત્રફળ 96 સેમી સ્ક્વેર મળ્યું એ રીતના એડીસીનું ગોતવાનું બરાબર એના પણ એ રીતના એસ ગોતી પછી એસની કિંમત અને એબીસીની કિંમત મૂકી બાદબાકી એને ગુણાકાર કરી નાખવાના પછી વર્ગમૂળ કાઢી નાખવાનું એટલે આપણે ત્રિકોણ એસીડીની ક્ષેત્રફળ મળી ગયું। હવે એબીસી અને એડીસીનું એસીડી કે એડીસી ગમે ગયો ને એ બે ત્રિકોણનો તમે સરવાળો કર્યો ક્ષેત્રફળનો એટલે કેટલો જવાબ આવ્યો ચતુષ્કોણ એબીસીડી 336 સેમી સ્ક્વેર તમને મળી જશે। એ જ રીતનો એના પછી નેક્સ્ટ દાખલો છે બીજો દાખલો એમાં સેમ પ્રોસેસ કરવાની છે બરાબર એ દાખલો તમને દર્શાવેલો છે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એસ એડીસી ત્યારબાદ ત્રીજો દાખલો છે એક સમબાજુ ચતુષ્કોણની પરિમિતિ આપવામાં આપી દીધી છે 60 સેમીની વિકર્ણનું માપ આપી દીધું 20 સેમી આ 60 સેમી એટલે કે આખી આખી ચતુષ્કોણની 60 સેમી એટલે કે ચાર વડે ભાંગવાના એટલે 15 4 60 થાય એટલે એક બાજુની લંબાઈ આપણે કેટલી મળી 15 આ બધી 15ની થઈ બરાબર હવે એ આમાં ત્રિકોણ કયો મળ્યો એબીસી અને એ એડીબી બરાબર એમ ત્રિકોણ બેબીના એટલે બેનો સરવાળો કરી નાખો ક્ષેત્રફળનો અને આ ચતુષ્કોણનો આપણે સંબંધ ચતુષ્કોણની પરિમિતિ મળી જાય રીતના
અહીં ખાસ તમને એક નોંધ આપી દો કે અહીં આપણે એસ બરાબર 25 મળે ને, પચીસ એમાંથી 15 આ બધા 15 ને 20 એક કર્ણ છે. હવે તમે જો 25માંથી 15 છે એટલે 10, 25માંથી 15 10 અને 5 જ વધશે. હવે તમે જો અહીંયા 25નું વર્ગમૂળ કેટલું હતું 5 અને 100નું વર્ગમૂળ 10 થયું, અંડરરૂટમાં 5 રહેશે, 10 5 50 અંડરરૂટમાં 5. એવી જ રીતનો બીજો ત્રિકોણ છે સેમ ટુ સેમ, કારણ કે સમબાજુ ત્રિકોણ છે એટલે કે 50 અંડરરૂટમાં 5 એનો એ જવાબ એ જ આવશે, એટલે કે બેનો સરવાળો કર્યો એટલે 50 અને 50 કેટલા થઈ ગયા 100 અંડરરૂટમાં 5. ત્યારબાદ વિભાગ ડી છે, એક ત્રિકોણાકાર પ્લોટની બાજુની લંબાઈ 150 મીટર, 280 મીટર, 410 મીટર, તો પ્લોટનું ક્ષેત્રફળ શોધવાનું અને હેક્ટર પ્રમાણે આમાં રૂપિયા છે, એક હેક્ટરના 40,000 રૂપિયા, તો પ્લોટની કિંમત કેટલી શોધવાની. આ પહેલાંમાં ક્ષેત્રફળ તો આપણે શોધી જ લેવાનું, ક્ષેત્રફળ આપણે મળી ગયું આ રીતના બરાબર, એસ કરતીને ક્ષેત્રફળ આપણે મળી ગયું અહીંયા સુધી, તો સેમ ટુ સેમ દાખલો બરાબર આ સૂત્ર મૂકીને. ત્યારબાદ આપણે વધારામાં શું કરવાનું કે 10,000 મીટર સ્ક્વેર એટલે એક હેક્ટર, તો આપણું છે કેટલું 12,600 મીટર સ્ક્વેર ના હેક્ટર કેટલા, તો એને છેદમાં મૂકી દીધા 10 છે, તો બે બે મીંડા રદ થઈ ગયા એટલે 126 ના છેદમાં 100 થઈ ગયા. હવે પોઈન્ટ ખસેડી એકમ દશકને 100 ઉપર પોઈન્ટ એટલે 1.26 હેક્ટર થયું. એ એક હેક્ટરના 40,000 રૂપિયા, તો 1.26 હેક્ટરના કેટલા, તો 126 ના છેદમાં 100 આપણે જે હતા એ મૂકી દીધા ગુણાકારમાં 40,000, તો આ બે બે મીંડા રદ થઈ ગયા. 126 × 400 કરશો તમે જવાબ આવશે 50,400 રૂપિયા એક પ્લોટની કિંમત થાય. ત્યારબાદ બીજો દાખલો, ચતુષ્કોણ ખેતર ABCD છે એમાં જેમાં ખૂણો બી છે ને એક 90નો બનાવવાનો, પછી એ બી છે 80ની, BC 150 મીટર, CD 120 મીટર અને AD છે આપણે 250 મીટર. આ ખેતરનું છે ને હેક્ટરનું ક્ષેત્રફળ ગોતવાનું છે અને એક હેક્ટરના 12,000 લેખે ખેતરની કિંમત આપણે કહેવાની છે. તો આમાં નવીનમાં શું છે કે એક છે ને એ કાટકોણ ત્રિકોણ છે અને બીજો અલગ ત્રિકોણ છે, તો કાટકોણ ત્રિકોણ છે ને અને આપણે ABCનો એટલે કે એકના છેદમાં એને આપણે કાટકોણ ત્રિકોણનું સૂત્ર પ્રમાણે એકના છેદમાં 2 × π/π પરનો વેધ, એટલે એકના છેદમાં 2 × 150 × 180 એટલે કે તમે જુઓ તો અહીંયા 80 આપણે ઉડાડીએ તો અહીંયા 40 વધે, 2 40 82, 15 4 60 અને પાછા લગાડ્યું મીંડું બરાબર, એટલે કે 600 મીટર આપણે મળી ગયેલું. અને ત્યારબાદ આપણે ત્રિકોણ ABC માટે કરવાનું આ પાયથાગોરસનો નિયમ લગાડીને, AC² = AB² + BC² એટલે એમાં કિંમત મૂકી દીધી, આ બેને સ્ક્વેર 88 64 એટલે એક મીંડું એના 2 મીંડા થઈ ગયા, 15 15 225 એના 2 મીંડા થઈ ગયા, બેનો સરવાળો 28,900. હવે આનું વર્ગમૂળ કાઢશો ને તમે જુઓ તો 289 છે ને એટલે 17 એનું વર્ગમૂળ 17 થાય, 2 મીંડા છે ને 1 મીંડું થઈ ગયું એટલે તમને મોઢે જ કરી શકશો 170 થઈ ગયા. હવે ત્રિકોણ ADC એટલે કે A + B + C છેદમાં 2, તો એને આપણે બધી બાજુ લખી નાખ્યા માપ, એને 2 વડે ભાંગી નાખ એટલે 540 / 2 એટલે 270. પછી ત્રિકોણ ADCનું કાઢ નાખ્યું બરાબર રીતના, એટલે અહીંયા આપણે અહીંયા તમે જુઓ ને તો આ 6,000 થશે ને, એક મિનિટ 6,000 કઈ રીતના થાય, જો 15 4 60 ત્રેક આ રીતના જો 15 4 60 મોઢે તમને ગુણાકાર કરતા શીખડો, 60 મીંડા કેટલા 1 ને 2 એટલે 6,000 થશે, કેટલા 6,000 મીટર સ્ક્વેર થશે. એ રીતના ADCનું આપણે ગોયતું ને એ કિંમત મૂકી દીધી, એનો 9,000 મીટર આવ્યા, 6,000 9,000 એટલે 15,000 મીટર સ્ક્વેર થઈ ગયા. હવે 10,000 મીટર સ્ક્વેર એટલે એક હેક્ટર, તો 15,000 મીટર સ્ક્વેર એટલે કેટલા, તો કે મીંડા આપણે ઉડાડી દઈ 3 મીંડા રદ થઈ ગયા ઉપર નીચેના, એટલે 15 છેદમાં 10 એટલે કે 1.5 હેક્ટર, એક હેક્ટરના 12,000 રૂપિયા એટલે, તો 1.5 હેક્ટરના કેટલા, તો 15 છેદમાં 10 એટલે કે એક એક મીંડું રદ કરી નાખ્યા, 15 × 1200 બરાબર, એટલે 15 × 12 કરશો એટલે જવાબ આવશે તમારે 180 અને વાંચણ લગાડે 2 મીંડા એટલે 18,000 રૂપિયા થાય. તો આ રીતના ઇઝીલી આપણે સોલ્યુશન કરી શકીએ અને વ્યવસ્થિત સ્ટેપ બાય સ્ટેપ આમાંથી તમારે લખવાનું છે. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. જોતા રહો એજ્યુકેશન ગુજરાત ચેનલ, શીખતા રહો. થેન્ક યુ, આભાર.